મલ્ટીવિટામિન લેવો હોય તો એમાં કોઈ ડૉક્ટરની જરૂર નથી. રોગ નિવારણ કોઈ ચિકિત્સા કરવી હોય તો કોઈ ડૉક્ટરની, કોઈ વૈદ્યની, તેમનું માર્ગદર્શન અનિવાર્ય છે. ડાયગ્નોસિસ થવું જોઈએ, તમારી પ્રકૃતિ અનુરૂપ કેવા પ્રકારની ટ્રીટમેન્ટ થવી જોઈએ, એ માટે સુજાન વૈદ્ય કુશલ ડૉક્ટરનું માર્ગદર્શન અનિવાર્ય છે. એ જ પ્રમાણે સામાન્ય ધર્મની આરાધના માટે જીનેશ્વર ભગવાનની આજ્ઞા છે જ, શાસ્ત્રની આજ્ઞા છે જ. આલોચના પાઠમાં પણ અંતે આપણે બોલીએ છીએ, રણજીતસિંહની જે લઈતા હતા, જપ તપ ધ્યાન ભક્તિ કરવાની આપની આજ્ઞા છે. વિશેષ પ્રકારે કોઈ અનુષ્ઠાન કરવું હોય તો આજ્ઞા લે. એક ઉપવાસ માટે ઈમેલ ના ઠોકીએ કે એક ઉપવાસ કરો, એક આસનો કરો. એની જીનેશ્વર ભગવાનની આજ્ઞા છે જ કે યથાશક્તિ કરતા જ રહો. કોઈ વિશેષ કારણથી અનુષ્ઠાન થતું હોય, કોઈ દોષ ઉપર કાર્ય કરવું હોય, કોઈ મોટું અનુષ્ઠાન કરવું હોય જેમાં શક્તિ વૃત્તિ વગેરેનો વિવેકપૂર્ણ વિચાર થાય, તો એ માટે ગુરુનું માર્ગદર્શન અનિવાર્ય છે. તો એ જ રીતે દેવ અને ધર્મ, આ બે તત્વ શાસ્ત્ર સમજાવે છે કઈ રીતે, અને ઉપાસના કરવાની છે દેવની. આ બે વચ્ચે ગુરુની અનિવાર્યતા છે. દેવ અને શાસ્ત્ર વચ્ચે ગુરુની અનિવાર્યતા. શાસ્ત્રો જ ગુરુના ગુણગાન કરે છે. જે શાસ્ત્ર પર તને નિષ્ઠા છે એ નિષ્ઠાના કારણે પણ તારે ગુરુ તરફ વળવું જોઈએ. પણ શાસ્ત્ર માત્ર ગુરુની અનિવાર્યતા જ બતાવતા નથી. ગુરુની અનિવાર્યની મહત્તા તો દર્શાવે છે, પણ તેની સાથે તેમની સાથેનો વ્યવહારની મહત્તા પણ સમજાવે છે. તારી ગુરુ ભક્તિ તને ધ્યેયની પ્રાપ્તિ કરાવે તે માટે ઉચિત પ્રકારનો વિનય વ્યવહાર હોવો જોઈએ. તો જ તને તારું જ્ઞાન પરિણમે, તો જ તારો આચાર ચારિત્રની દ્રઢતાનું કારણ બની શકે. એટલે ગુરુની અનિવાર્યતા દુર્લભતા વગેરે જેટલી બતાવી છે, તેટલી જ મહત્તા અને અનિવાર્યતા ગુરુ સાથેના વ્યવહારની બતાવી છે. શિષ્યના અંતરમાં વિનય અવિનયનું પણ યુદ્ધ ચાલ્યા જ કરે છે. યુદ્ધ એટલે તો સાધના બતાવી, અને એ સાધના સાધકના અંતરમાં છે. જેમ ગુણ અવગુણની છે, પ્રમાદ અપ્રમાદની છે, દોષ અને અશુદ્ધિની છે, તે વિનય અવિનયની બી છે. કેટલી વાર અવિનય ભક્તિના આવેશમાં થઈ જાય, કેટલી વાર અવિનય પોતાનો આય મજબૂત થઈ જાય ત્યારે થઈ જાય. અને તેથી જ્યારે જ્યારે અવિનયની જીત અંતરમાં થાય છે, ત્યારે ત્યારે ગુરુની આસાધના ઉત્પન્ન થાય છે. જ્યારે જ્યારે વિનયની જીત થાય છે હૃદયમાં, ત્યારે ત્યારે ઉચ્ચ પ્રકારની ગુરુ ભક્તિ પ્રગટ થાય છે. આ વિનય અવિનય કેટલી વખત પ્રમાદથી, અનુત્સાહથી પોતાની ઈચ્છા મહત્વની બની જાય, પોતાની આળસ, એના કારણે આ સાધના બની જાય. અને જ્યારે એ જાગૃત હોય ત્યારે એ ભક્તિનું રૂપ લે છે. ગુરુ સાથેનો વ્યવહાર જ ભક્તિ પણ બની શકે અને આ સાધના પણ બની શકે. ગુરુનું શરણ લીધું, સમજો સંયમ માર્ગે સંયમને ગ્રહણ કર્યું, દીક્ષિત થયો, માયનો તો ત્યાગ કરી દીધો. માય હાઉસ, માય ફેમિલી, માય વોટ એવર, ઘણા બધા માય ઉપર, ઘણા બધા કેમ સર્વથા માય બધો ત્યાગ. મુખ્યતા આઈની છે ને, માય તો ભલે અને ઇટ ઇઝ ગુડ, પણ જ્યાં સુધી આયનું વિલીનીકરણ ન થાય ત્યાં સુધી કઈ રીતે તું પરાભક્તિ પામશે. See, we focus on my, forget the I. છે ત્યાં સુધી ભેદ જ છે.
આવી જાય તો વિલીન થઈ જાય છે. ગુરુના શરણમાં જે ભક્તિની આરાધના કરવાની છે તે આઈને વિલીન કરવાની. આઈને વિલીન કરવું એટલે ઈચ્છા શૂન્ય બની જવું, વૃત્તિ શૂન્ય બની જવું. ભાવ શૂન્ય એટલે વિભાવની અપેક્ષાએ વિભાવ શૂન્ય બની જવું. જાણે પાણીમાં સાકર નાખીને સાકર વિલીન થઈ જાય, પાણીમાં ઓગળી જાય. પાણીને જોઈને ખાલી પાણી દેખાય, સાકર દેખાય જ નહીં. આવું વિલીનીકરણ થવું જોઈએ, અલગ નહીં. એવું વિલીન થઈ જાય કે પાણી વહે એની સાથે એ પણ વહે, પાણી ઉકળે તો એની સાથે એ પણ ઉકળે. ગુરુનું સુખ તારું સુખ, ગુરુનું દુઃખ તારું દુઃખ. તૈયાર છે, પાણી ઉકળવા માટે તૈયાર છે તો સાકર ઉકળવા માટે બી તૈયાર છે. અને છતાં દુનિયાને સાકર દેખાય જ નહીં, સાકર ત્યાં મિક્સ થઈ ગઈ છે. તો મહત્વનું આ છે. એમ તો આપણા પ્રકરણ ગ્રંથોમાં દશાશ્રુત સ્કંદમાં ગુરુની 33 પ્રકારની આ સાધના વગેરે બતાવી છે. એ આમના વિષય નથી. સ્થૂલ આ સાધનાઓ બતાવી 33. જેમ કે ગુરુ પાસે જાય તો વંદના કર્યા પહેલા વાત શરૂ ન કરાય. અને જો શરૂ થઈ તો એ આ સાધના લાગે. આવા બધા ઘણા આચારો છે 33. કેવી રીતે ઊભા રહેવું, કેવી રીતે ચાલવું, કેવી રીતે બેસવું ગુરુના સાનિધ્યમાં. 33 તો મને જેટલી યાદ આવે છે એટલી. ચાલવાની બાબત હોય તો ગુરુની આગળ નહીં ચાલવું, ગુરુની બાજુમાં ચાલતો હોય તો એકદમ અડોઅડ ન ચાલવું, ગુરુની પાછળ ચાલતો હોય તો પણ એકદમ અડોઅડ ન ચાલવું, કે ગુરુ જો અટકે તો ધડાંગ કરીને એક્સિડન્ટ થાય. એટલે બધા ટ્રકવાળા પાછળ લખે છે ને બુરી, હા, કીપ સેફ ડિસ્ટન્સ એમ રાખે છે. કોઈ પણ કારણથી પેલી ટ્રકને ઊભા રહેવાનું આવે તો પેલી સીધી એના 4 ટાયર વચમાં ચાલી ન જાય ગાડી. ચાલવા બાબતનો પણ આટલો વિવેક. બેસવાનું હોય તો એના માટે પણ 4 આસાધનાઓ બતાવી. ઊભા રહેવાનું હોય તો કેટલી આશા બતાડી. ગુરુના શરીરને કે ઉપકરણને, શરીર તો બહુ દૂરની વાત છે, પણ ગુરુના કોઈ ઉપકરણને પણ પગ ન લાગી જાય. સમ આસને જ ન બેસી શકાય તો ઊંચા આસને તો વાત જ નથી. અને ગુરુની આજ્ઞા થાય તો ગમે તે આસને બેસાય, નહીં તમે ના પાડી છે સમ આસને ના બેસા. એટલે મૂર્ખ, એવો માર્ગ વિનય તનો. તું આ સ્થૂલમાં પાછું જડતાથી પકડે છે. એની જીભ સૌથી મહત્વની છે શરીર કરતા બી. પુષ્કળ ચીજો છે. તો પથારી હોય કે આસન હોય, એને પગ લાગી ગયો એટલે જેમ મૂર્તિને પગ લાગી ગયો અને જેટલું તમને ખેદ, અરેરાટી થાય, પશ્ચાતાપ થાય, આવું બધું એ ભાષ્યોમાં લખ્યું છે. તે અને મૂળ તો જીનાગમમાં જ છે, દશાશ્રુત સ્કંદમાં જ છે. બોલવા સંબંધી ગુરુની સાથે તું હોય ને કોઈ બીજો વ્યક્તિ આવીને પૂછે, ગુરુની પહેલાં તારે વચમાં બોલાય નહીં. તને પૂછે તો બી કહે કે ગુરુજી છે એમને પૂછો. જ્યાં સુધી મહાન છે ત્યાં સુધી લઘુએ બોલવું ના જોઈએ. પહેલાં જવાબ નહીં આપી દેવાનો. ક્યારે આવ્યા, વિહાર કરીને ક્યારે આવ્યા, હમણાં અડધો કલાક પહેલાં આવ્યા. નહીં, ગુરુજી છે ને તો ગુરુજી. કોઈ પ્રશ્ન પૂછે, કોઈક આધ્યાત્મિક પ્રશ્ન પૂછે, સામાન્ય જાણકારીનો પૂછે કે દેવ ગતિમાંથી આમ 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 એવું કંઈક પ્રશ્ન પૂછે, તમને આવડતો હોય, તમારે કે અમારા ગુરુજી છે ને એ વધુ જ્ઞાની છે, આપ એમને પૂછો. એમની અનુકૂળતા ના હોય અને એમની આજ્ઞા હોય તો હું અવશ્ય જવાબ આપીશ. આ બધા વિનયના પ્રકાર છે. એટલે જ્યારે વિનય ચૂકાય ત્યારે કેવી આસાધના થાય, કેટલી સુંદર રીતે
તમે એને રૂલ્સ તરીકે જુઓ છો ને હું એને એકદમ સુંદર રિલેશન તરીકે જોઉં. એટલે એની અંદર મને ભક્તિ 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 દેખાય અને મને એમાં કશું જ પાળવા જેવું, ટેન્શન કરવા જેવું લાગે નહીં. કારણ કે ભક્તિ ભાવમાં હોય ત્યારે આવું જ થાય. ભક્તિ ચૂકાય ત્યારે ઉલટું સુલટું થઈ જાય છે. ગોચરી લઈને આવે શિષ્યો, ગોચરી લઈને, તો એના માટે 4 પ્રકારના આચારો બતાવ્યા, 3-4 પ્રકારના, કે શું ગોચરીમાં લઈ આવ્યો છે એ પણ કોઈની સાથે વાત ન કરાય. કારણ કે પહેલી દ્રષ્ટિ ગુરુની પડવી જોઈએ. યુ કાન્ટ ઇવન ટોક ઇન બિટવીન. કોઈને બતાવી નહીં શકાય કે આજે તો સમોસા ઓરી આવ્યો છું, ચલ જલ્દી. પહેલી દ્રષ્ટિ ગુરુની પડવી જોઈએ એના પર. કારણ કે કોકની સાથે તને એટેચમેન્ટ હોય, સહવર્તીમાં પણ કોકની સાથે તારે વધારે એટેચમેન્ટ હોય. કોઈ વાર કોઈ નવદીક્ષિત હોય, નાનું નવદીક્ષિત શિષ્ય હોય તો કે એને બિચારાને મન થતું હશે આવું કેરીના રસનું આવી સિઝનમાં, તો લાવ એના માટે કેરીનો રસ ઓરી આવ્યો છું. તો પહેલાં ગુરુને અર્પણ થાય, પછી ગુરુ કે આની સાથે સંવિભાગ કરી લ્યો તો એ પ્રમાણે આગળ. એની પહેલાં એમ બી ન કહેવાય કે આપણે ગુરુને પૂછીએ પણ હું આ લાવ્યો છું, એમ બી વાત બી ન કરાય. કારણ કે એને તે ગુરુ કરતાં વધારે મહત્ત્વ આપ્યું. એટલે બધામાં વિનય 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 છે. એવી રીતે ગુરુ બોલાવે, રાતનો સમય હોય ને ગુરુ પૂછે કોઈ જાગે છે? જાગતો હોય તો બી કે હવે જો હા કહીશ તો પાછું કામ સોંપશે. જો નિરંતર રહેતો હોય ને અને આય જરા મજબૂત થઈ ગયો ને, થાકેલો હોય, આળસ હોય, તો એને એમ થાય કે પાછું કોઈક સેવા સોંપશે. એ સૂતો હોય તો બી બોલે નહીં, આંખો બંધ કરીને ડોલ કરે, અથવા તો સૂતા સૂતા જ જવાબ આપે. શું છે, કંઈ કામ છે? સૂતા સૂતા જવાબ આપ્યો તો તારા વ્યવહારમાં આશાત ના લાગી ગઈ, વિનય ભક્તિ નથી. જવાબ આપે, સમજો ઊભો થઈને જવાબ આપે એમ નહીં, એમની સન્મુખ જતા જવાનું, તત્પરતા દેખાડવાની. અને જી પાછળ ના આવે ત્યાં સુધી તારા બોલવાના વ્યવહારને આશાત ના કીધી છે. જી સામાન્ય આપણે વડીલો સાથેના વર્તનમાં પણ આમ કરતા હોય, હા જી ના જી, એવી રીતે. તમે આખું બોધામૃત ફેરવી જાઓ તો જી શબ્દ વધારેમાં વધારે હશે એ પુસ્તકમાં. તો એ પણ એક વિનયનો પ્રકાર છે. ત્યાં સુધી કે રૂડલી વાત ન કરે, આર્ગ્યુ ન કરે, જસ્ટિફાય ન કરે. સમજો ગુરુ પાસે તો ઉઠીને જાય છે, એમ પૂછ્યું કે સૂતા છો કે જાગો છો, કોઈ એ તું જાય છે. અને ગુરુ કહે ના મને કંઈ કામ નહોતું, હું તો એમને પૂછતો હતો કે અમથું પૂછીને મારી ઊંઘ કેમ બગાડે છો એમ. અહોભાવ સાથે કે સારું થયું આપ ટકોર કરીને પ્રમાદ કટ કરવાનો અવસર મળ્યો, એવો અહોભાવપૂર્વક. એ ત્યાં સુધી કીધું કે વ્યાખ્યાનમાં વચ્ચે વચ્ચે સમજો ગુરુ બોલતો હોય એની સાથે વચમાં બોલે તો આ સાધના છે. કોઈ પણ અનુષ્ઠાન ચાલતું હોય અને તું સેવક છે તો શું મોટી વાત છે, તું આયોજક છે તો શું મોટી વાત છે, તું ભક્ત તો નથી ને. કારણ કે ભક્ત કોઈ અનુષ્ઠાનમાં વ્યાખ્યાન વગેરેનું અનુષ્ઠાન હોય તો વિક્ષેપ કરે નહીં, વચમાં કાંઈ અથવા તો વ્યાખ્યાન પછી એમ ન કે તમારે છે ને આમ બોલવું જોઈતું હતા, તમે પેલો શબ્દ ભૂલાઈ ગયો, તમે આમ શબ્દ બોલવાને એ વ્યક્તિ આ નહોતો, આ વ્યક્તિ હતો, તમે આમ બોલ્યા એમ. સાહેબજી મારા ધ્યાનમાં એમ છે કે આ ઘટના નેપોલિયનની છે, તમે જરા સિકંદર બોલ્યા તો હું મારી સમજને ફેરવું. આવો વિનય અપેક્ષિત છે વિલીન થવું હોય તો. ત્યાં સુધી કીધું કે ગુરુનું વ્યાખ્યાન પછી એ જ વ્યાખ્યાનને સારી રીતે પ્રેઝન્ટ કરવાની કોઈ ચેષ્ટા કરે તો એને ગુરુની આશાતના કરી છે. જો ભૂલે ચૂકે પેલો સાંભળનાર એમ બોલે કે તમે તો ગુરુદેવ કરતાં ઘણું સારી રીતે સમજાવ્યું, તો તમને તો ચિક્કાર બંધ થઈ ગયો. કારણ કે ગુરુની જે પણ પ્રકારની ચેષ્ટા હોય પણ એને બેટર રીતે પ્રેઝન્ટ કરવાની વ્યાખ્યાન પછી એ ચેષ્ટામાં પણ જો ગુરુ કરતાં કંઈક અધિક પ્રશંસા પ્રાપ્ત કરવાની એક વાર ટેવ પડી ગઈ તો ઉતરતો જ ગયો. આ બધી તો વાત 33 આશાતનામાં આવે છે
કે આવા પ્રકારે વ્યાખ્યાન ચાલતો હોય ત્યારે ડલ ફેસ રાખે, પ્રસન્ન ચિત્ત ન રાખે, વારંવાર અહોભાવ સૂચક એનું અવાજ કરવાનું નથી કહેતા, પણ તારું મુખ તો બોલવું જ જોઈએ અહોભાવ વાળું. ક્યાં ખાલી હવે પ્રોગ્રામ ગોઠવ્યો છે એટલે આવી ગયા છે બપોરના, એમને અહોભાવ પર હું આતુર છું. જરાક ડલ ફેસ કે વિક્ષેપ કે કોઈ પણ પ્રકારે, તો આ બધી આસાધના, આ 33 આસાધનાને પણ પરમ કૃપાળુ દેવ સ્થૂલ કહે છે. જો કેટલી મહત્વની છે, પણ એને સ્થૂલ કીધી છે. એવો માર્ગ વિનયતનો સમજે તો કે આ બધું તો ટાળવું જ જોઈએ, પણ કોઈ વાર જાણતા અજાણતા અનઅવેરનેસમાં ઇન્ટેન્શન વિના પણ આવી ચેષ્ટાઓ થઈ જાય તો એનો મિથ્યાકારનું સમાચારી તો છે જ. સૂક્ષ્મ આસાધના છે, જ્યાં તારા વિચારના કારણે અને તારી ઈચ્છાના કારણે તારા અને ગુરુ વચ્ચે ભેદ રહે છે, એટલે વિલીન થવાતું નથી. Either you have a different way of thinking, interpreting situations or whatever, or likes and dislikes. વિચાર અને ઈચ્છાના કારણે તું અલગ રહ્યા કરે છે. ગમે તેટલો સામે બેસીને ભજન કરશે એ ભક્તિ નથી. વિચાર અને ઈચ્છા જે તમને જુદા રાખે છે એ ટલે તો સાચું વિલીનીકરણ થાય, પરાભક્તિ પામે. એટલે સવારને કીધું માર્ગ મજાનો છે, માર્ગ મજાનો છે ને ગાડું પણ મજબૂત છે. પ્રોબ્લેમ છે કે પેલું જે બલદ છે તે ગળ્યો બલદ છે, દુષ્ટ છે, અવિનીત છે, જે ભાર ખેંચવા માટે તૈયાર નથી, સંયમનો ભાર ખેંચવા માટે જે તૈયાર નથી. પ્રોબ્લેમ આ છે. માર્ગ મજાનો છે અને ગાડું પણ મજબૂત છે, આખી સંઘ સામાચારી પણ મજબૂત છે, પરંતુ એ બળદ જ ગળ્યો છે. શક્તિ હોવા છતાં જેનામાં આળસ વર્તે છે, મુમુક્ષુતાના અભાવે શક્તિ હોવા છતાં જેના અંતરમાં આળસ વર્તે છે. એટલે ગુરુ ચાબુક તો ન મારે, ગુરુ ટકોર કરે. બલદ ગાડાનો જે સારથી છે એની ચાબુકની વાત આવી હતી, તો જ્યારે ગુરુમાં આપણે સેટ કરીએ ત્યારે ટકોર, ગુરુ ટકોર કરે તો પણ મચક ના આપે, એને ફેર ના પડે. એ ભારે કર્મી દુષ્ટ અવિનીત ગળ્યો બળદની તુલના અવિનીત શિષ્ય સાથે કરી છે. એક દિવસ, વર્ષો પહેલાની વાત, એક દિવસ મારું પેટ બગડ્યું હતું. ગયા હતા ડૉક્ટર પાસે, બેઠા છે ડૉક્ટરની કહેવાય, શું કહેવાય, ફિમેલ ડૉક્ટરને શું કહેવાય, જેનો વર ડૉક્ટર ના હોય એટલે મિસિસ ડૉક્ટરની મિસિસ ના કહેવાય, શું કહેવાય, ડૉક્ટર નહીં કહેવાય, શું કહેવાય. તો મેં કીધું, વર્ષો પહેલાંની વાત, 89ની વાત, મેં કીધું મારું પેટ બહુ દુખે છે. તો કે મોઢું ખોલો, જીભ કાઢો. મેં કીધું ડૉક્ટર સાહેબ, જીભ નથી દુખતી, પેટ દુખે છે. તો કે હા એટલે જ કહું છું જીભ કાઢો, કારણ કે પેટ જ્યારે બગડેલું હોય ને તે જીભ જોઈને ખબર પડી જાય. જીભ પર જે બી મને ખબર નથી શું જોતા હશે એ લોકો, પણ જીભ જોઈને એ લોકોને ખબર પડી જાય કે પેટમાં બગાડ છે. એમ ગુરુ તારી સત્સંગ સાંભળવાની અદા પર, સ્વાધ્યાયના રસથી તારી ભક્તિની સ્થિરતા, તારી પ્રસન્નતા, આટલું જોઈને ખબર પડી જાય કે તારું ચિત્ત અસંયમમાં છે કે સંયમમાં છે. તારી જીભ જોઈને તું કયા શબ્દોનો ઉપયોગ કરે છે સહવર્તી સાધુઓ સાધક સાથે કે ગુરુ સાથે કે એવી રીતે, એ શબ્દો એ જીભ જેવા. જીભ જોઈને ડૉક્ટરને ખબર પડી જાય કે પેટ એનું કેવું બગડેલું છે. એવી રીતે તારો સ્વાધ્યાય રસ, ભક્તિ રસ, તારો સત્સંગ શ્રવણ કરવાની રીત પરથી ખબર પડી જાય આનું ચિત્ત સંયમમાં છે. વાત સમજાય? જો ડૉક્ટર પકડી શકે, ડૉક્ટર સાહેબ તમે જીભમાં શું જુઓ, જીભ જોઈને પેટની બધી વાત કરો કે પેટ ખરાબ છે, શું પેલી છાર કે કંઈક જામે હોય કે જે બી એના સિમ્ટમ્સ હોય ને એમનું જે મેડિકલ સાયન્સ એને જે રીતે ઇન્ટરપ્રેટ કરતો હોય,
તો જ્ઞાની પણ તારી જીભ જોઈને, એટલે તારી વાણી જોઈને, તારા વર્તન, તારા માનસિક અંદર શું ચાલે, વાય આર યુ ફોરગેટિંગ સ્ટફ નાવડેઝ? વાય ડોન્ટ યુ રિમેમ્બર હોલ સત્સંગ? જો અંબાલાલ યાદ કરી શકતો હતો દિવસો પછી પણ શબ્દ શબ્દ, તો તું કેમ ભૂલી જાય છે? કારણ કે તારું ચિત્ત અન્યત્ર રમી રહ્યું છે. પછી એ ભય હોય કે વાસના હોય કે વિકાર હોય કે નિરુત્સાહ હોય કે જે પણ પ્રકાર હોય, કોઈ વિશેષ જ્ઞાન હોય તો ભલે એક્ઝેક્ટ જાણી લે, પણ માત્ર શ્રુત જ્ઞાનના કારણે પણ એ સમજી જાય કે શિષ્ય ભલે બધા નિત્યક્રમો કરે છે, પરંતુ મજા નથી અંતરમાં. જો દિવસચર્યા બતાવી, રાત્રિચર્યા બતાવી, જો ઇટ્સ ક્વાઇટ ડિફિકલ્ટ. યુ સી 3 કલાક સ્વાધ્યાય પછી તરત અડધો કલાક સુઈ જવાનું, એવું હતું. તરત જ ધ્યાનમાંથી પાછું જે દૈહિક કાર્ય કરવાનું તે, એના પછી તરત પાછો સ્વાધ્યાય પછી પાછો સ્વાધ્યાય. દિવસ રાત્રિચર્યામાં 2 મિનિટ મોડો આવવા લાગે એટલે સમજાઈ જાય કે કઈ ગડબડ ચાલી રહી છે. આજ્ઞા પાળવામાં નિરુત્સાહ છે એ બતાડે છે કે અંદર ઘણો બગાડ થઈ ગયો છે, તેથી 1 મિનિટ મોડો ગયો છે. આ તો હજી બાહ્યથી વાત ચાલે છે, પરંતુ અંતરંગ એના આસન ઉપરથી ખબર પડી જાય કે એનું મન અસંયમમાં છે. અને હવે તો સાયન્સે બતાવ્યું, બોડી લેંગ્વેજ વગેરે, કે કઈ રીતે એ ભક્તિ એન્જોય કરી રહ્યો છે કે એ ભક્તિમાંથી ખાલી પસાર થઈ રહ્યો. સાક્ષી ભાવે, સાક્ષી ભાવ એટલે તમે સમજ્યા ને, ટચ થયા વિના. ટચ જાણે ભક્તિનો કોઈ કાર્યક્રમ જ બન્યો નથી, એવી રીતે ટચ થયા વિના કે ભક્તિનો ભોગતા બની રહ્યો છે. એની બોડી લેંગ્વેજ બતાડી આપે. આંખ બંધ હોય કે આંખ ખુલ્લી હોય, બંધ આંખવાળા બધા સ્થિર હોય એમ નહીં માનતા. અત્યંત બોર થતો હોય તો બી લોકો આંખ બંધ કરી દે. એટલે ગુરુ પાસે કેવી સૂઝ છે કે શ્રુતના બલે, મતિના બલે, મતિની નિર્મલતા અને શાસ્ત્ર વિશારદ કીધું ને ગર્ગમુનિમાં, શાસ્ત્ર એ બલથી પણ એ શિષ્યના ઓરાને પકડી લે અને એને આડકત રીતે ટકોર કરવાનું સ્ટાર્ટ કરે. કે એકદમ પડી એમનો શોખ નથી, મજબૂરી છે. એના પછી હાથ એમને પણ ધોવા પડે છે. તને ધોયા પછી એને હાથ ધોવા પડે છે. તો એવી રીતે ઘડી હાથ ગંદા કરીને ધોવાનું એમને પણ પસંદ નથી. એટલે પહેલાં આડકત રીતે આવી જાય. જો શિષ્ય હલુકર્મી હોય ને ભલે હમણાં થોડો અસ્થિર હોય પણ પકડી લે તો પાછો પાટા પર આવે છે. એક સુંદર સંબંધ છે. ખાલી ચાબુક લઈને ફરવું કાંઈ રિંગ માસ્ટર નથી ગુરુ. This is the last thing he would ever want to do. પરંતુ બહાના કાઢવા લાગે, કુતર્ક કરવા લાગે, સામું બોલવા લાગે, વિપરીત કાર્ય કરવા લાગે. ગર્ગાચાર્યના શિષ્યો એવા જ હતા, કમજોર, પ્રમાદી, મતિમંદ, અને એ બી પાછા વાયડા. વાયડા એ તમને શબ્દ, હા હું બોલું છું એમાં જ તમને અર્થ સમજાય. વાયડા એ નિરુત્સાહી, સ્વચ્છંદી, બહુ થોડું ધર્માચરણ કરે છે, એ પણ લોકોને દેખાડવા માટે. બહુ થોડું ધર્માચરણ કરે છે. જો ગૃહસ્થ શ્રાવક પણ 1-2 કલાકનો સ્વાધ્યાય ગમે તેમ ટાઈમ કાઢીને કાઢતો હોય, તો જે નિવૃત્ત હોય એને 6-8 કલાકનું ના હોય તો એને એ દિવસ ઉપર ચોકડી જ મૂકવાની. કારણ કે 2 કલાક જેટલું તો ગૃહસ્થ પણ કરી શકે. તો તું વાનપ્રસ્થ હોય, તું નિવૃત્ત હોય, તું સંન્યસ્ત હોય, તો તારો સ્વાધ્યાયનો એટલે જ સમાચારીમાં આખો એ દિવસનો અને રાત્રિનો ટાઈમ ટેબલ આખું કેટલું સ્પષ્ટ છે. થોડું કરે છે એ બી નિયમ લીધો છે એટલે કે દુનિયાને બતાવવા પૂરતું. તું ગુણથી ફાવ્યો નથી સંઘમાં, તારી પુણ્યાયથી ટક્યો છે. જે દિવસ તારી પુણ્યાય પૂરી થશે અને તારા અવગુણો છતાં થશે. આ હું ગર્ગાચાર્યના શિષ્ય માટે વાત કરી રહ્યો છું. તમને લાગુ પડે તો લઈ લેજો. તું અત્યારના જે અહીંયા ફાવે છે તે તારા ધર્મના કારણે નહીં, પૂર્વે કરેલા ધર્મના કારણે, તારી પુણ્યાયથી. પુણ્ય જાય એટલે પેલું કીધું ને, પાપ છાપરે જઈને પોકારવા લાગે. કોઈને કોઈ પ્રકારે કોઈનું. સી યુ કેનોટ ગો અગેન્સ્ટ ધ સાયન્સ. તમે ગુરુ આજ્ઞા ન પાળી, વિપરીત આચરણ કર્યું,
માફી માંગો, આલો છો એમ કરીને, પણ એના ફલ તમને ભોગવવા પડશે. માનસિક ચંચલતા વધશે, અસ્થિરતા વધશે, કનેક્શન ઘટશે, ધીમે ધીમે ઉત્સાહમાંથી નિરુત્સાહમાં જશો અને એના ફલરૂપે તો જે મળશે તે એ થશે જ. કારણ કે આ સાયન્સની અગેન્સ્ટ જો જઈ શકે તો પછી આ સાયન્સ સમજાવવાનું કારણ કોઈ સેન્સ જ નથી. તો સ્વાધ્યાયમાં કર્મ સિદ્ધાંતો સમજાવવાનો કોઈ સેન્સ જ નથી. ગુરુ માત્ર બતાવી શકે કે જો આનું પરિણામ આવશે, આ પરિણામ તું ન ઈચ્છતો હોય તો ગમે તે પ્રકારે પણ આવી વૃત્તિઓ જાગે તો તરત એને તું એનું સંયમ કરજે. પણ એને વશ નહીં થઈ જતો. અને વશ થઈ ગયો તો પછી એના પરિણામો માટે તૈયાર રહેજે. તું અપોઇન્ટમેન્ટ નહીં માંગતો, કારણ કે હવે કંઈ નહીં થાય. હવે માત્ર નવીન કર્મ બંધ ન થાય આટલું જ તું કરી શકે. કારણ કે ન તો તે એવો ઉત્કૃષ્ટ પશ્ચાતાપપૂર્વક પ્રાયશ્ચિત કર્યું તો કંઈ કર્મનું ફળ તારે ભોગવવાનું જ રહેશે. આ ડરાવવાની વાત નથી, આ સાયન્સની વાત છે. 100 ડિગ્રીઝ પર વરાળ થાય, તું ગમે તેટલી પ્રાર્થના કરે, 3 વાર ભક્તામર કર કે 100 ડિગ્રીઝ ઉપર આઈ વોન્ટ ધ વોટર ટુ બી ફ્રોઝન. થશે? જો આજનું વિજ્ઞાનમાં એ શક્ય નથી તો આ વિતરાગ વિજ્ઞાનમાં પણ એ શક્ય નથી. તું કરુણાનો ખોટો અર્થ નહીં લેતો કે તું કેરલેસ રહે અને એ બધું સણાવણા કરી નાખશે. એ કરુણાનો અર્થ નથી. વાત સમજાય છે? તો થોડો ધર્માચરણ કરે છે એ પણ શિથિલતા કાઢવા માટે ગુરુનો સંગ, ગુરુના થાક પ્રયત્ન બધા નિષ્ફળ. ગુરુની સાથે રહેતો હોવા છતાં રાજીપો પ્રાપ્ત કરી શકતો નથી. જાણે પાણીમાં પેલો પથ્થર છે પણ હજી ભીનો થયો નથી. એવું બની શકે? પથ્થરમાં તો બની ન શકે મારા પ્રમાણે, પરંતુ સત્સંગમાં બની શકે કે વર્ષોથી એ નિર્મલ જળના સંગમાં, એ સજ્જનના સંગમાં હોવા છતાં એ બિલકુલ ભીનો ન થાય એવું પરમાર્થ ક્ષેત્રે તો બની શકે. તમે કલ્પના કરી શકો છો એક પથ્થર 30 વર્ષથી પાણીમાં મૂક્યો છે તમે, પણ હજી ભીનો થયો નથી. કલ્પના કરી શકો? એ હું તો નથી કરી શકતો. પરમાર્થ ક્ષેત્રે એટલે તો 212મો પત્ર કહે છે કે સજીવન મૂર્તિનો યોગ અનેક વાર તને થઈ ગયો, પણ દ્રષ્ટિ મલિન હોવાના કારણે એવો અપૂર્વ સ્નેહ, એવું જે મહાત્મ્ય યથાર્થ ઓળખાણના ભાવે એવો મહાત્મ્ય જ ઉત્પન્ન થયો. અને થાય તો પછી અપૂર્વ સ્નેહ જાગે. તે ઘડી એક આયુષ્ય પણ એમના વિના વિડંબનારૂપ બને. પરંતુ અનેક વાર યોગ થયા છતાં દ્રષ્ટિની મલિનતા, બાહ્યનું મહાત્મ્ય અધિક હોવાના કારણે એ ઓળખાણ થતી નથી. એ વાત પણ એ 212મા પત્રમાં પ્રભુએ ફરમાવી છે. તો ગળ્યો બલદ બને છે, ખુદ સ્વચ્છંદી બને છે, 3 જણને નુકસાન પહોંચાડે છે. 1 પોતાને, બીજું ગુરુને, ત્રીજું સંઘને. કારણ કે કુસંસ્કાર એ પણ સંક્રામક છે, કન્ટેજિયસ. જેટલું સત્સંગ એટલું જ કુસંગ. ધીમે ધીમે તારી શિથિલતા, એનો ઓરા પણ, ભલે પ્રગટ રૂપે તું કાંઈ ન કરે પણ તારી ઓરા પણ બીજાને શિથિલ બનાવવામાં એ કારણભૂત બની જાય છે, નિમિત્તભૂત બની જાય છે. એટલે વૃત્તિ પણ સંક્રામક છે. કેટલા સુંદર શબ્દ છે બહુપુણ્ય કેરાના. તારું સ્વરૂપ સમજાવ્યું, હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે. આગલી પંક્તિમાં સ્વરૂપની વાત કરી તો નેક્સ્ટ પંક્તિમાં કર્તવ્યની વાત કરી. 16 વર્ષ ને 5 મહિનાની ઉંમરે 60 વર્ષવાળા ડોસાઓ કેટલા પ્રસન્ન થયા કે કેટલું સુંદર છે આ કાય. અને એ પણ ઓલરેડી ગદ્યમાં એક પાઠ લખાયો હતો, એના ઉપર સાઈ ઢોલાઈ ગઈ. એટલે પછી એ ગયો. હવે એની સાથે એ તો સહજ જે ધારા હતી એમાં લખાયું, તો એના બદલે આવી ગયું એક અમૂલ્ય તત્વવિચાર નામનો પદ, જે દરરોજ રાત્રિનો આપણો અંતિમ પદ હોય ને, બીજા દિવસનો સંવેગ ભેગા કરવા માટેનું આપણું પેટ્રોલ પંપ બની ગયું છે. તમે બધા અનુભવ્યો છે કે એક વાર આખી આત્મસિદ્ધિમાં તમારું ચિત્ત સ્થિર હોય ના હોય,
જો કે આપણે એટલી એવી સ્પીડ પર લઈએ છીએ કે ચિત્તને સ્થિર જ રહેવું પડે. પણ અર્થચિંતન ચાલે ન ચાલે, અપૂર્વ અવસરમાં તમે જોડાયા ન જોડાયા, પણ બહુ પુણ્ય કેરાનો એ પાઠમાં બની જ ન શકે કે તમને કોઈક પંક્તિ ટચ ના કરે, બની જ ના શકે. અને એ બી જે સુંદર પદ્ધતિથી આપણે ગાન કરીએ છીએ, તો કોઈક ને કોઈક તમે નિર્વેદ ને સંવેગ આ બે ઉત્પન્ન થશે. અરે આજનો દિવસ મેં વેસ્ટ કરી દીધો, નિર્દોષ નરનું કથન મેં ન માન્યું, વગેરે વગેરે, એનો વિચાર જ મેં ના કર્યો. એક ઓર દિવસ આવી રીતે સવાર સાંજ જતા જતા તમને ખ્યાલ નહીં આવે અને મૃત્યુ આવી જશે. બેટ્સમેનને બોલ નાખવામાં આવે ને, આ બોલ એનો લાસ્ટ બોલ છે કે નહીં એને ખબર હોતી નથી. બોલ ફેંકાયા પછી બી હી હેઝ ટુ બી રેડી એઝ ઇફ ઇટ્સ અ લાસ્ટ બોલ. બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ કરે, બેસ્ટમાં બેસ્ટ કરે. એમ તને બી ખબર નથી આ તારો લાસ્ટ શ્વાસ છે, આ તારો લાસ્ટ ટાઈમ ધરમપુરનું છે. યુ ડોન્ટ નો બેસ્ટ. બરાબર છે. તો સ્વરૂપ પછી કર્તવ્યની વાત કરી. રાખું કે હું પરિહરું. જો મારું સ્વરૂપ આવું હોય અને મારે દશા આવી જોઈતી હોય તો એના માટે આ બધા વલગના રાખવું કે અપરવું, નિમિત્તોની પસંદગી થવા લાગશે કે આ મને હેલ્પફુલ છે કે નથી હેલ્પફુલ. કેટલો સુંદર બોધ છે. 16 વર્ષના છોકરાનું લાગે છે? 16 વર્ષના છોકરાનું હોઈ શકે કે કોઈ જ્ઞાન વૃદ્ધનું હોઈ શકે? આમ જાણે કેટલો અનુભવ પછી આવું એક સુંદર શ્રુત વચન પ્રકાશ્યું. રાખું કે હું પરિહરું. આપણે કનેક્ટ થઈ જાય અને પાછળથી જ્યારે હાર્મ સ્ટાર્ટ થાય ત્યારે ખબર પડે કે આ મેં ના કર્યું તો સારું થાત. અને આ 16 વર્ષ ને 5 મહિના વાલો એમ કે પહેલાં વિચાર કરવાનું કે રાખું કે હું પરિહરું. એટલે તારું જીવન ધ્યેય પહેલાં પાકું કરવાનું, કારણ કે એના અનુસંધાનમાં પસંદગી થશે. તારું જીવન ધ્યેય નરક હોય તો દારૂ પી, તારું જીવન ધ્યેય મોક્ષ હોય તો દારૂનો ત્યાગ કર, સપ્તવ્યસનનો ત્યાગ કર. તારે ગુરુનો રાજીપો જોઈતો હોય તો સપ્તવ્યસનનો ત્યાગ કર, વેશ્યાગમન પરસ્ત્રીગમન આ બધાનો ત્યાગ કર. અને તને રાજીપો ન જોઈતો હોય તો તારે જેમ ઠીક લાગે કે કર. એટલે જ રાખું કે હું પરિહરું એક કર્તવ્યના નિર્ણય માટે તમારે પાછું યુ વિલ હેવ ટુ ગો બેક ટુ યોર ધ્યેય કે તમારે આજનો દિવસ કઈ રીતે ગાળવો હતો. તો કે સમકિત માટે 26મી સપ્ટેમ્બર પહેલાં મારે સમકિત પ્રાપ્ત કરીને અર્પણ કરવું છે. હા, આ ઈચ્છા માટે શું તાળી પાડવાની? કંઈક કરો તો તાળી પાડો. આવી ઈચ્છા કરવામાં તારા બાપનું જાય છે શું જાય છે? એમાં તો કોઈ કસાયોને શાંત કરવાના નથી, એમાં કોઈ સંવેગ નહીં, નિર્વેદ નહીં, ખાલી 2 હાથ મૂવમેન્ટ જોઈએ બસ. પરંતુ આજનો દિવસ બી ચાલ્યો ગયો. હવે કેટલા દિવસ બાકી રહ્યા છે જેમાં હું ઉત્કૃષ્ટ પરાક્રમ કરી શકું. આવો નિર્વેદપૂર્વક કંઈ નહીં, હજી કાલનો દિવસ છે, કાલે મારા ઉઠવાનું પ્રયોજન જ આ છે. ગુરુ ન હોય તો મને સમજ જ નથી પડતી કે માણસો સવારના ઉઠતા કેમ હશે. મેં કીધું મારા જીવનમાં તો ગુરુ છે એટલે મારે એમની સેવા માટે ઉઠવાનો ઉલ્લાસ છે. પણ જેની પાસે ગુરુ ન હોય ઉઠે જ કેમ? કારણ કે એ પાપ કરવા માટે ને નરકનો દ્વાર સાફ કરવામાં, નરકનો રસ્તો સાફ કરવા માટે ઉઠે. કેમ ઉઠે? તારી પાસે તો ગુરુ છે તો તને સવારના ઉઠવાનું અને સુવાની પણ મજા ત્યારે જ આવે જો ગુરુ હોય જીવનમાં, કે હવે થોડું શરીરને પાછું જરા રિફ્યુલિંગ કરી દઉં કે જેથી એની સેવા વિશેષ પ્રકારે થઈ શકે. સુવાની પણ મજા, ઉઠવાની પણ મજા, ખાવાની પણ મજા, ન ખાવાની પણ મજા, બધી મજા, કારણ કે જીવનમાં ગુરુ છે.